આજે હિન્દુસ્તાને નવા યુગમાં પ્રવેશ કર્યો છે. કાલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજી એની મૂર્તિ પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ. એટલે હિન્દુસ્તાને નવા યુગમાં પ્રવેશ કર્યો છે. હિન્દુસ્તાન હવે સાચા અર્થમાં હિન્દુસ્તાન બન્યું. એ રાજાને આભારી છે. આપણો હિન્દુસ્તાનનો ભવિષ્યકાળ બહુ ઉજળો છે. મૂર્તિ પણ બહુ રમણીય હસમુખી મૂર્તિ બનાવી છે કોઈ શિલાટે. સત્યનારાયણ આપણા ઘનશ્યામ મહારાજની મૂર્તિ જેણે બનાવી, સત્યનારાયણ પાંડે, એમણે ભગવાન રામચંદ્રજીની મૂર્તિ બનાવી છે. એના ટાંકણાના ઘા એમાં દેખાય છે. એવો એક કુશળ શિલ્પી છે. એનો સ્ટાફ આખો એવો કુશળ છે. મૂર્તિ બહુ રમણીય અને હસમુખી છે રામચંદ્ર ભગવાનની. એ હસે છે એ જ આપણા હિન્દુસ્તાનના બહુ મોટા ભાગ્ય છે. પ્રથમના 59મા વચનામૃતમાં મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યા છે. એમાં છેલ્લો પ્રશ્ન, દેશકાળ ક્રિયા સંગ ભૂંડા થાય છે, સારા થાય છે, એનું કારણ સંગ છે કે બીજું કાંઈ છે? મહારાજે કહ્યું, એ તો દેશ તો પૃથ્વી કહેવાય, કાળ તો કાળ કહેવાય. ભૂંડાને યોગ્ય દેશકાળાધિક ભૂંડા થાય, સારાને યોગ્ય દેશકાળાધિક સારા થાય. શુભાશુભ દેશકાળાધિક સારા નરસા પુરુષને હિસાબે થાય છે. એમ મહારાજે કહ્યું. પછી એમ કહ્યું, અતિ સમર્થ પુરુષ હોય તો આખી પૃથ્વીમાં દેશકાળ બદલાવે. એથી ઓછા સમર્થ હોય તો એક દેશમાં સારો દેશકાળ કરે. એથી ઓછા સમર્થ હોય તો એક પોતાના રાજ્યમાં, એથી ઓછા સમર્થ હોય, ત્યાં ઉતરતા શબ્દ લખ્યો છે, ઉતરતા, એથી ઉતરતા હોય તો પોતાના ગામમાં, પોતાના ફળિયામાં દેશકાળ બદલાવી શકે. અત્યારની સરકાર એમણે હિન્દુસ્તાનનો દેશકાળ બદલાયો. કારણ કે ધર્મની રક્ષા જે કરે એની રક્ષા ધર્મ કરે. એમ ફરેણીમાં સભાનું આયોજન કર્યું. સહજાનંદ સ્વામીએ રામાનંદ સ્વામીના 14મા દિવસે તે શ્રીજી મહારાજે આ વાત કરી છે. જે મનુષ્ય ધર્મની રક્ષા કરે એની રક્ષા ધર્મ જરૂર કરે. આ ભગવાન સહજાનંદ સ્વામીના બોલેલા શબ્દો છે. સ્વતંત્રતા થઈ, સ્વતંત્ર ભારત થયું ત્યારથી અત્યારની સરકાર સુધીમાં કોઈએ કદાચ આમ કર્યું હોય કે ન કર્યું હોય. ભારત સ્વતંત્ર થયું ત્યાંથી જે યુગ બદલાવે એવા વચ્ચે આવ્યા હતા, એને કેદ ભેગા કરવામાં આવ્યા હતા. આમ કરવું એટલે વિચાર કરો, એ જ ધાર્મિક વૃત્તિની ચેષ્ટા છે. આમ કરવું ને એ ધાર્મિક વૃત્તિની ચેષ્ટા છે. આ ધાર્મિક વૃત્તિની ચેષ્ટા નથી. ખ્યાલ આવ્યો?
આમ આ ધાર્મિક વૃત્તિની ચેષ્ટા નથી. આમ કરવું એ ધાર્મિક વૃત્તિની ચેષ્ટા છે. હિન્દુસ્તાન હમારા હૈ એ સૂત્રો સાકાર થતા દેખાણા. આ અવતાર ભૂમિ છે. અવતારને જ્યાં સુધી પ્રધાન રાખવામાં આવે ત્યાં સુધી આ દેશના બહુ ઉજળા ભાગ્ય છે. આ સંત ભૂમિ છે, આ દેવભૂમિ છે. વિદેશથી આવીએ ને આમ દિલ્હી કે અમદાવાદ આવીએ, ધજા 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 દેખાય. એટલે મંદિરોનો કોઈ પાર નથી આ દેશમાં. ઠેક ઠેકાણે આસ્થાના દર્શન થાય છે. જ્યાં દેવળ છે, જ્યાં ધજા છે, ત્યાં આસ્થા છે. આ દેવભૂમિ છે, આ અવતાર ભૂમિ છે, આ સંત ભૂમિ છે, ધર્મ ભૂમિ છે. આ એની આજુબાજુમાં જ્યાં સુધી આપણે કે બીજા કોઈ રહેશે ત્યાં સુધી એનો વિજય થશે. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર્મમ. લ્યો, જ્યાં યોગેશ્વર એવા શ્રી કૃષ્ણ ભગવાન છે, જ્યાં ધનુષના ધરતર અર્જુન છે, એનો જય છે, એનો વિજય છે, ત્યાં અચળ નીતિ છે, ત્યાં સુખ શાંતિ બધું ત્યાં છે. એ શ્લોક બોલીને મહારાજે એમ કીધું, જેની કોઈ આ ભગવાન છે અને આ સંત મંડળ છે એનો જય થશે. લ્યો, એટલે આવી આ ભૂમિ છે. પુરાણોમાં, ઇતિહાસોમાં, શાસ્ત્રોમાં પ્રાચીન સમયથી આ હિન્દુસ્તાનની કથાઓ અમર કથાઓ છે. અહીંના ઋષિ મુનિઓએ આ ભૂમિને ભાગ્યશાળી બનાવી છે. એક બાજુ જુઓ તો ઉત્તરનું તીર્થ, એક બાજુ પશ્ચિમ દ્વારકાધીશ, આમ પૂર્વમાં જુઓ તો જગન્નાથપુરીના જગન્નાથજી, આમ જુઓ તો કન્યાકુમારી, ચારે બાજુના દેવ મંદિરો, દેવો, અવતારો, ઋષિ મુનિઓએ આ ધરાને સમૃદ્ધ રાખી છે પ્રાચીન સમયથી. અર્વાચીન સમયમાં ભગવાન સ્વામિનારાયણ અહીં પધાર્યા અને એણે 6 મંદિરો આકાશ મને અડી જાય એવા કર્યા અને એણે સંતો બનાવ્યા, હરિભક્તો બનાવ્યા. ખતરાયેલું ખેતર હતું, એમાં ભગવાન સ્વામિનારાયણે અને એના સંત ભક્તોએ વિશેષ ખાતર નાખ્યું અને મબલક પાક આમાંથી થયા કરે છે. સંતો, ઋષિઓ, ભક્તો, મહિલાઓમાંથી સાંખ્યોગી બહેનો, આચાર્યો, આ ખેતર એવું ખતરાયેલું છે. આપણને ખબર હોવી જોઈએ કે હું હિન્દુ છું એમ. હિન્દુ છું એવી ખબર હોય તેને કોઈ વ્યસન જ ન હોય. સારું. જોયું આપણે બરાબર, જો એની વૃત્તિ કેટલી સ્થિર હતી. જોયું બરાબર. દરેક પૂજામાં બેઠા હતા, એની વૃત્તિ કેટલી સ્થિર હતી. આપણને એમ લાગે કોઈ મોટા પુરુષ, સમર્થ પુરુષનો આશીર્વાદ મળેલો હશે.
અને કેટલી પદ્ધતિસર આપણા દેશની પ્રતિષ્ઠા વિધિ અને ઉત્તર પ્રદેશની પ્રતિષ્ઠા વિધિ એમાં ઘણો ફેર હોય, પણ એની પ્રતિષ્ઠા વિધિ પ્રમાણે કેટલી શાંતિથી પ્રતિષ્ઠા થઈ, મર્યાદાપૂર્વક એના વૃત્તિઓ કેટલી સ્થિર હતી, પૂજામાં બેઠા હતા ત્યાં. સાચા અર્થમાં હિન્દુસ્તાન હમારા હૈ એ આજથી શરૂઆત થઈ. લ્યો, સૌ પ્રથમ હું હિન્દુ છું એમ નક્કી કરો. પછી મારા ઈષ્ટદેવ રામ છે કે મારા ઈષ્ટદેવ કૃષ્ણ છે કે મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ છે એવું નક્કી કરો. જય સ્વામિનારાયણ ભક્તોને જય સ્વામી.